હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ. કેમ છો? ઘણા સમયથી આપણે મિસ્ટર ગોહિલ બ્લોગની અંદર ઘણા સમયથી વિડીયો નથી આવતો, પણ આજેથી ચાલુ કરીએ છીએ કે ઓલ સૌરાષ્ટ્રની ટૂર. સોમનાથ, દ્વારકા, મતલબ સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર જેટલા પણ ધાર્મિક સ્થળ છે એ બધાનો વ્લોગ બનાવવાનો છું, બરાબર છે. તો અત્યારે અમે છીએ ભાવનગર, આપણે ગોબા ગામ કહેવાય છે, ગોબા ગામ. ત્યાં નુરા પીર દાદાની જગ્યા છે. અત્યારે અમે ત્યાં પહોંચી ગયા છીએ. બતાવીશ તમને કે તેનું મંદિર કેવું છે અને પીર દાદાની મંદિર કઈ દાદાનું મંદિર છે. બહુ જ મસ્ત મંદિર છે અહીંયા, અને જગ્યા પણ વિશાળ છે. રહેવા માટેની સુવિધા પણ સારી છે અહીંયા. કદાચ તમે રાતના તમે અહીંયા આવો છો તો તમને અહીંયા રહેવા માટેની સુવિધા મળી જાય છે, અને સાંજે પ્રસાદી પણ મળે છે અહીંયા. નુરા પીર દાદાનું મંદિર છે. પ્રસાદી હોલ છે, આ પ્રસાદી હોલ છે, અને સામે પડી તમારી ગાડી છે. આ ગાડી લઈને અમે આવેલા છીએ પટ્ટિકા. તો ફાઇનલી અયાવેજ પહોંચી ગયા છીએ. અયાવેજ છે ખોડિયાર મંદિર. બસ બહુ મંદિર જબરું છે, અને શેત્રુંજી ડુંગર પાછળ તમે જોઈ રહ્યા છો, આ શેત્રુ ડુંગરો છે, અને આ એકદમ નદીના કાંઠે જ છે મંદિર. આમ તમે જુઓ, જોરદાર નજારો છે આ મંદિરનો. નદી તમે જોઈ રહ્યા છો, સુપર. ફૂલ પાણી ભરેલું છે શેત્રુંજી ડેમ. મંદિર છે ખોડિયાર મંદિર, અહીંયા આવે છે. સામેની સાઈડ પ્રસાદી માટે ચા, નાસ્તો, અન્ન ક્ષેત્ર છે. આ મંદિર છે, અને આયરું આ ખોડિયારમાંનું મંદિર છે. આ મંદિર છે. ફાઇનલી આ ખોડિયાર મંદિર જે છે, આ મંદિરનું અંદરનું દ્રશ્ય છે. આ જે દરગાહ છે એ હિન્દવા પીઠા ઠાપીર બાપુની છે, રાજા ગોપીચંદ. અહીંયા હવે અન્નક્ષેત્ર તો ચાલે છે, પણ 12:30 થી 3 સુધીને જમવાનું છે, અને રાત્રે 8 થી 10 સુધી છે. પ્રસાદી મળે છે. ચા ઘર છે તો 24 કલાક ચાલુ હોય છે. આ ખોડિયાર મંદિર છે, અને આ અમારી સાથે યાત્રિકો છે. આરામ કરવા માટેની પણ વ્યવસ્થા છે. અહીંયા કદાચ રાત્રે તમારે લેટ થઈ જાય ને પહોંચો છો તો તમને અહીંયા રહેવાની સુવિધા પણ મળી રહે છે. ફાઇનલી અહીંયા ખોડિયાર માતાના દર્શન થઈ ગયા છે, અને હવે અહીંયાથી અમે જવાના છીએ ભગોડા કા બગદાના. બેમાંથી કોઈ પણ એક સ્થળ લેવાનું છે, કારણ કે અહીંયા આવ્યા રસ્તો બહુ જ ખરાબ હતો. ગામડાના રસ્તા તો યાર કેવા હોય, ખરાબ જ રહેવાના છે. રસ્તો ખરાબ હતો. હવે અહીંયાથી અમે જવાના છીએ ભગોડા ત્યાં બગદાણા માટે. આ દરજી પરમાર પરિવારના સુરાપુરા દાદા છે. દરજી પરમાર તમારા.
મિત્રો ફાઇનલી બગદાણા મંદિર પહોંચી ગયા છીએ, બજરંગ બાપાના મંદિરે. અહીંયાથી કંઈક 17 કિલોમીટર થાય છે બગદાણા મંદિર. આ બગદાણા મંદિર તો મિત્રો ફાઇનલી બજરંગનાથ બાપાના દર્શન થઈ ગયા છે. હવે અમે જવાના છીએ ભોજન પ્રસાદ લેવા માટે. ભોજન પ્રસાદ લઈ અને સીધા જવાના છીએ ભગુડા. આ પાછળની સાઈડ ધ્યાન મંદિર છે, આયુર્વેદ ધ્યાન મંદિર. અને વડલાની વાત કરી હતી ને, એ વડલો આયુર્વેદ છે. આની અંદર શાંતિથી નજર રાખીને તમે જુઓ ને તો તમને બાપાના દર્શન થશે. હવે જોઈએ એ થળિયું ક્યાં ગયું. હા જોઈ લો, બગદાણાની નવી સિસ્ટમ થઈ ગઈ છે. અત્યારે ડાઇનિંગ ટેબલ ઉપર જ જમવાનું. થોડા દિવસો પહેલાં હતું કે નીચે બેસીને પંગત પડતી હતી જમવા માટે. અત્યારે તમે જોઈ શકો છો ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા થઈ ગઈ છે. કોઈ પણ શ્રદ્ધાળુ નીચે બેસીને નહીં જમે. જોઈ લો, આ નવી સુવિધા છે. હજારો માણસો એક સાથે જમી શકે તેવડી સુવિધા છે. ફાઇનલી બગદાણા પ્રસાદી લઈ લીધી છે અને હવે અમે જઈએ છીએ ભગુડા માં મોગલના દર્શન કરવા માટે. અહીંયાથી બગદાણાથી 15 થી 17 કિલોમીટર જ થાય છે ભગોડા જવા માટે. તો મિત્રો ફાઇનલી અત્યારે અમે ભગોડા પહોંચી ગયા છીએ અને હવે હું તમને દર્શન કરાવીશ ભગોડા, જે માં મોગલનું ધામ કહેવાય છે. હવે આપણે મોગલમાંના દર્શન કરીશું અને પૂરું મંદિર તમને બતાવીશ કે કઈ કઈ સુવિધા છે અને કઈ રીતે છે અહીંયા ભગોડાની અંદર. તો મિત્રો બગદાણા ભગોડા ના દર્શન થઈ ગયા છે ને હવે અમે જઈ રહ્યા છીએ ઊંચા કોટડા માં ચામુંડવાના મંદિરે. તો વિડીયોમાં બના રહેજો. હવે હું તમને બતાવીશ કે ઊંચા કોટડા ત્યાં દરિયો પણ છે, જોવાલાયક છે દરિયો. અને હવે જઈશું અમે ઊંચા કોટડામાં ચામુંડામાનું મંદિર છે. ત્યાં તમને ખાસિયત છે કાળિયા ભીલ, નામ સાંભળ્યું હોય તો. એની જે લૂંટફાટ કરતો હોય એની નાની નાની ખાંભીઓ કહેવાય ગુફાઓ છે કે જ્યાં નકરું સોનું ને એવું બધું પડ્યું હોય. લેવા માટે જઈએ છીએ કે હાથમાં આવી જાય તો લેતા આવશું 2-3 કિલો. બાકી વિડીયોમાં બના રહેજો, તમને બતાવી છે ઊંચા કોટડા. તો મિત્રો ફાઇનલી ઊંચા કોટડા પહોંચી ગયા છીએ અને મંદિરના દર્શન કરાવીશ હવે ચામુંડા માતાજીને. અહીંયા ખાંડીઓ ત્રિશુળ પણ છે. આ પાછળ આ મંદિર. જય મારી માતા. ઊંચા કોટડા માં ચામુંડા. અને અહીંયા જે છે આ ત્રિશુળ છે. ખાંડીઓ ત્રિશુળ આની અંદર છે. ખાંડીઓ ત્રિશુળ. મિત્રો આ ઊંચા કોટડા છે. ડુંગર પાસે દરિયો આવેલો છે ને દરિયો છે. દરિયામાં બીચ પર પાણી જ નથી, બહુ જ દૂર સુધી છે. નકરો કાદવ છે.
જો દિવાળીએ મજા માટે આવવાના હો તો તમારી મજા બગડવાની છે, કારણ કે દરિયા પાણી જ નથી. તો તમે